જેમનું સન્માન સત્કાર થયો છે એવા સર્વે સાથીઓ જેમને ભિન્ન ભિન્ન પુરસ્કાર મળ્યા છે એમને અને એમના પરિવારજનોને અનેક અનેક અભિનંદન. જેમને આજે સન્માન થયું છે, જેમને પુરસ્કાર મળ્યા છે, એમણે કોઈ જેમ ખેલાડી ખેલના મેદાનમાં કશુંક એચીવ કરવા માટે જે મહેનત કરતો હોય છે એ અર્થમાં પુરસ્કાર નથી. તેણે નક્કી કર્યું કે મારે આ મેડલ લેવો છે એવા પુરસ્કાર નથી. આ પુરસ્કાર એણે પોતાની ડ્યુટીનું પાલન કરતા કરતા, પોતાની જવાબદારીને નિભાવતા નિભાવતા, સહજ રીતે એક કામ પોતે બોલ્યું, એ જવાબદારીનો નિર્વાહ પોતે બોલ્યો અને એના કારણે એ સન્માનના અધિકારી બન્યા છે. અને આ સન્માન એ અર્થમાં એક અલગ મૂલ્ય ધરાવે છે. એ સન્માનની ઘરીમાં કંઈ અલગ હોય છે. કોઈને કોઈની સાથે પોતાની ડ્યુટી કરતા કરતા જીવનું જોખમ લેવાનો અવસર આવ્યો હોય અને એ વખતે એની સામે માર્ગ હોય કે ભાઈ ચલો જિંદગી બચાવી લઈએ, બાકી બધું જોયું જશે, એના બદલે ડ્યુટીને મહત્વ આપ્યું હોય ને માથું મૂકી દઈને આગળ વધવાની હિંમત કરી હોય ત્યારે એના મગજમાં કોઈ મર્ડર બર્ડર નથી હોતું. કોઈ મુખ્યમંત્રી આવશે અને કોઈ નાનકડો સન્માનનો અવસર મળશે એવું એણે નથી વિચાર્યું. એના મનમાં માત્ર ને માત્ર ની ડ્યુટી હોય છે. કશું માથે જવાબદારી છે ને નિભાવવી જોઈએ એ ભાવનું એ પ્રતિબિંબ હોય છે. જે જવાનોએ પોતાની ડ્યુટી કરતા કરતા વીરગતિને પ્રાપ્ત કર્યા એ સવિશેષ આજે વંદનના અધિકારી છે. અને માત્ર આપણી વચ્ચેથી એક ઉત્તમ ઉદાહરણ આપીને ગયા એવું નહીં, આ ક્ષેત્રમાં કામ કરનાર આપણા સૌને માટે એમનું જીવન સદા સર્વદા પ્રેરક રહેતું હોય છે, પ્રેરણા આપનાર રહેતું હોય છે. અને એમાંથી જ પોતાની ડ્યુટી નિભાવવા માટેનો ની આપણને પ્રેરણા મળતી હોય છે. મારું એક નાનકડું સૂચન છે કે આપણી કરાઈમાં યા જ્યાં જ્યાં આપણી પોલીસ એકેડેમીમાં નવી ભરતીનું શિક્ષણ થતું હોય છે એમાં 1960થી ગુજરાત એની જ્યારે સ્વતંત્ર યાત્રા શરૂ કરી ત્યારથી આજ સુધીમાં જે લોકો ડ્યુટી કરતા કરતા વીરગતિ પામ્યા છે એવા સૌના ફોટોગ્રાફ સાથે, એમના જીવન સાથે અને કયા સંજોગોમાં એમણે આ વીરતા પ્રાપ્ત કરી એનું ઉત્તમ કોટીના લખાણ સાથે એક પુસ્તક તૈયાર કરવું જોઈએ. અને નવા નોકરીમાં આવનાર એની ટ્રેનિંગ દરમિયાન એના સિલેબસનો પાર્ટ હોવો જોઈએ અને રિસર્ચ ભણાવવું જોઈએ. અને તો જ આ જે વીરગતિ પ્રાપ્ત કરેલા લોકો છે એ નવી આવનારી પેઢી માટે પણ પ્રેરણારૂપ બનશે કે ભાઈ જે વર્ધીને હું પહેરવા જઈ રહ્યો છું એ વર્ધીના સન્માનને માટે
આઠ આટલા લોકોએ જીવન અર્પી દીધા છે. એ ઘટના પોતે જ, અને એના માટે કોઈ બહારથી ઇન્સ્પિરેશન લેવું પડે કે કોઈ મોટા યુદ્ધમાં કોઈ મરાણા હતા એને યાદ કરવા પડે, કોઈ છત્રપતિ શિવાજી મહારાજના પ્રેરણાની કથાઓ સાંભળ્યા પછી વીરતા આવે ત્યાં સુધી ઇંતજાર કરવાની જરૂર ન પડે. પોતાની આસપાસ પોતાના સાથીઓએ, પોતાના જ પુરોગામીઓએ કેવી હિંમત બતાવી, સમાજને કેટલી મોટી સેવા કરી, આ વાત એમના ધ્યાને આવતી હોય છે. અને અર્થમાં હું ઈચ્છીશ, અને કદાચ સમગ્ર દેશમાં ગુજરાતની આ એક નવતર પહેલ બની રહેશે, જે પોતાના વીરગતિ પામેલા જવાનોને સિલેબસનો હિસ્સો બનાવીને આવનારી પેઢીઓને પ્રેરણા આપવાનું કામ કરશે. અને શક્તિ મોટી હોય છે મિત્રો. ગુજરાતની પોલીસને બાબતે અભિનંદન ઘટે છે કે સમગ્ર દેશમાં કાયદો અને વ્યવસ્થાની બાબતમાં ગુજરાતે ઉત્તમ સ્થિતિ હાંસલ કરી છે. એ આપણા બધાને માટે ગૌરવની બાબત છે. હું આ કામ સાથે જોડાયેલ સૌને એ નિમિત્તે પણ અંતઃકરણપૂર્વક અભિનંદન આપું છું. મિત્રો, ગુજરાતના પોલીસ બેડામાં કેટલી નોંધપાત્ર બાબતો બની રહી છે, અને જે ઉજ્જવળ ભવિષ્યના સંકેત આપે છે. જયા થોડાક સમયમાં પોલીસ બેડામાં જે નવી ભરતી થઈ, અને નવી ભરતીમાં જે પ્રકારનું ક્વોલિટી મેનપાવર આપણને પ્રાપ્ત થયો છે, ઉચ્ચ શિક્ષા ધરાવનારા અનેક લોકો, હાઈલી ક્વોલિફાઈડ એન્જિનિયર સહિતના પોલીસ બેડામાં ભરતી થયા છે. કોન્સ્ટેબલથી લઈને ઉપર સુધી અનેક પોલીસ બેડામાં એવા લોકો ભરતી થયા છે કે જેમને જો ટેકનો સેવી છે, એમની અમે એક્સપર્ટાઇઝ છે. મિત્રો, આ પ્રકારની એક અલગ વિધાન ધરાવનાર મોટી મોટી સંખ્યામાં આપણા પોલીસ બળની અંદર જયારે ઉમેરાય, ત્યારે માત્ર આપણું સંખ્યાબળ નથી વધતું, આપણી અનેક ઘણી શક્તિ વધે છે. અને જે શક્તિના સુખદ પરિણામો આવનારા દિવસોમાં ગુજરાતને મળવાના છે, અને પોલીસ બેડાને ગૌરવ મળવાનું છે. બીજી બાબત, એક સાથે આટલો મોટો યુવા ફોર્સ આપણને મળ્યો છે. આખે આખી વ્યવસ્થામાં હજારોની સંખ્યામાં એક સાથે 22-25-27 વર્ષનો તરવાટ વાળી યુવા શક્તિ પોલીસ બેડાનો હિસ્સો બને, ત્યારે આપણી તાકાત કેટલી ઘણી વધી જતી હોય છે. એવરેજ ઉંમર જોઈએ તો ગુજરાતનું પોલીસ બળ કદાચ સૌથી યુવાન પોલીસ બળ હિન્દુસ્તાનમાં બની ગયું હશે એવું મારું મોટું મોટું અનુમાન છે. કારણ કે એક સાથે આટલી મોટી સંખ્યામાં આપણે રિક્રુટમેન્ટ કર્યું છે, એના કારણે સમગ્ર પોલીસ બળની એવરેજ ઉંમર હિન્દુસ્તાનના કોઈ પણ રાજ્ય કરતા ઓછી હશે એવો મારો વિશ્વાસ કહીશ. કોઈ કદાચ એનો હિસાબ કિતાબ લગાવશે તો ચોક્કસ એ બાબત ધ્યાનમાં આવશે. અને જો આવી યુવાન હોય, ત્યાં તળવળાટ હોય, સાહસ હોય, સંકલ્પ હોય, સમર્પણ હોય, અને આ બધાને જ્યારે વર્તમાન ટીમ જો નેતૃત્વ આપે, યોગ્ય નેતૃત્વ આપે, કામ કરતા કરતા એમની ઉત્તમ પ્રકારની ટ્રેનિંગ થાય, તો આવનારા 3-4 દાયકા સુધી એક ઉત્તમ પરંપરા આપણે આ પોલીસ બેડામાં મૂકીને જઈ શકીએ.
આટલો મોટો નવો ફોર્સ મળ્યો હોય ત્યારે સિનિયર લોકોની, અનુભવી લોકોની જવાબદારી ઘણી વધી જતી હોય છે. ઘણીવાર એમ લાગે કે ભાઈ ચલો ખૂબ, પહેલાં તો આટલા બધા મહેકમ, આટલી બધી જગ્યાઓ ખાલી રહેતી હતી, ઓછા લોકોએ વધારે કામ ખેંચવું પડતું હતું, હવે મોટી સંખ્યા આવી, ચાલો જરા હળવાશ રહેશે. મને લાગે છે કદાચ હળવાશ નહીં રહે, કારણ નવા સામર્થ્યવાન લોકો આવ્યા હોય તો એમને જાળવવા, એમને જોથરવા અને એમને ઘડવા એક અલગ પ્રકારના કામની જવાબદારી ઊભી થતી હોય છે. પણ આ કામનો સવિશેષ આનંદ આવતો હોય છે. મને પૂરો વિશ્વાસ છે કે વર્તમાનમાં સિનિયર પોઝિશન પર બેઠેલા સર્વે મિત્રો એમના વ્યવસ્થાના ભાગરૂપે જે જવાબદારીઓ છે એના ઉપરાંત આ રાજ્યની આવતીકાલ ખાતર આ જે નાના નાના કોમળા છોડ તમારા હાથમાં મૂક્યા છે, નવી ભરતી થયેલા નવજવાનો આપના હાથમાં મૂક્યા છે, એની માવજત આપ ઉત્તમ કરજો, એમનું ઘડતર ઉત્તમ કરજો, એમને જેટલું વધારે પ્રોત્સાહન આપી શકાય એટલું પ્રોત્સાહન આપજો. આપ જોજો આપના પૂરા જીવન કાર્યકાળની અંદર આપની સાથે જોડાયેલા તદ્દન જુનિયર નાની ટીમ, કદાચ હાયરાર્કીમાં તમે એના કરતા 10મા સ્ટેપે ઉપર હશો, તેમ છતાં પણ જો આ નાનકડા સાથીને એની જો આંગળી પકડવાનો પ્રયાસ કરશો, એના ઉત્તમ કામોને ખભે હાથ મૂકીને જો સરાવશો, તો ગુજરાતને કેવી ગૌરવરૂપ ઘટનાઓના અનુભવો થશે અને જેનો આનંદ તમને એવો મળશે કે જે કદાચ તમારા સમગ્ર કાર્યકાળની અંદર નહીં મળે એવો મળશે, અને એ કામ આપ પૂરું કરશો એવો મને પૂરો વિશ્વાસ છે. મિત્રો, એક બાબત તરફ આપણે જો નજર કરીએ તો એક વિકાસને કારણે કેટલા બધા સહજ લાભ ઉભા થતા હોય છે. વિકાસને કારણે સહજ શાંતિનો માહોલ નિર્માણ થતો હોય છે, અને શાંતિનો માહોલ વધુ વિકાસને વેગ આપતો હોય છે. એવી એક આંતર સંબંધિત વ્યવસ્થા છે, અને વિકાસના આખા વાતાવરણને કારણે અજંપો, અસંતોષ, આક્રોશ આ બધું મિનિમાઇઝ થતું જતું હોય છે, અને પરિણામે અહીંયા જે લોકોને 10 વર્ષ પહેલા ડ્યુટી કરવાનો અવસર મળ્યો હશે, 20 વર્ષ પહેલા કરવાનો અવસર મળ્યો હશે, એ પોતાના ભૂતકાળ તરફ નજર કરશે, એમના ધ્યાનમાં આવશે કે મહિનામાં 5-7 દિવસ તો લગભગ 24 કલાકની ડ્યુટી હોય, દંડા લઈને દોડવું પડતું હોય, નાના મોટા આંદોલનો ચાલતા હોય, તોફાનો ચાલતા હોય, લગભગ પ્રજા અને પોલીસની વચ્ચે ઘર્ષણનું વાતાવરણ રહેતું હોય, મીડિયામાં પણ એના કારણે દંડા મારતી પોલીસના ફોટો જોઈ જોઈને લોકો પણ અકળાતા હોય, એવો સમયગાળો આજથી 10 વર્ષ પહેલા એ રોજબરોજની ઘટના હતી. આખો એ દશકો જે લોકો ગયા 10 વર્ષથી જ આ વ્યવસ્થામાં આવ્યા હશે એમને તો કલ્પના પણ નહીં આવતી હોય કે પહેલા લોકોને કેવા કેવા કામ કરવા પડતા હતા, કેવા કેવા બંદોબસ્ત માટે દોડવું પડતું હતું, અડધી રાત્રે થેલા ઉચકીને ટ્રક જેવી વ્યવસ્થામાં દોડી દોડીને ક્યાં ક્યાં પહોંચવું પડતું. આ બધું જ ગયા 10 વર્ષમાં આપણા ગુજરાતમાં એનાથી મુક્તિ મળી ગઈ છે. આ મુક્તિના સંતોષની સાથે જ્યારે આવું સારું વાતાવરણ હોય ત્યારે ફોર્સને એલર્ટ રાખવું એક મોટી ચેલેન્જ હોય છે. સંકટના સમયમાં, તકલીફના સમયમાં દોડતા રહેવું પડતું હોય ત્યારે જાણે અજાણે પણ એલર્ટનેસ સ્વાભાવિક હોય છે, પણ જ્યારે સુખનો સમય હોય
ત્યારે ટ્રેનિંગના હિસ્સા તરીકે ડ્યુટીમાં ડ્રિલનો ઉમેરો કરીને મોક ડ્રિલની અનેક પરંપરાઓ ઉભી કરીને આખી વ્યવસ્થાને એલર્ટ રાખવી અનિવાર્ય હોય છે. અને તેથી ગુજરાત પોલીસને માટે એક શાંતિપૂર્ણ રાજ્ય હોવાના કારણે, સમાજ જીવનમાં વિકાસને કારણે અજંપો આક્રોશ નહીવત થઈ ગયો હોવાના કારણે પોલીસ બેડા માટે શાંતિની પળોમાં પોતાને સજ્જ રાખવું એ સૌથી મોટો પડકાર હોય છે. વધુમાં વધુ એફિશિયન્સી આ પિરિયડમાં કેવી રીતે આવે, નવી નવી ચીજોને વ્યવસ્થામાં કેવી રીતે આત્મસાત કરાય, અન્ય લોકોની તુલનામાં આવો સરસ ઉત્તમ માહોલ મળ્યો છે, તે ઉત્તમ માહોલમાં આપણો આખો પોલીસ બેડો સમગ્રતયા નવી ઊંચાઈને પ્રાપ્ત કેવી રીતે કરે એ નેતૃત્વ પૂરું પાડવાની જવાબદારી ભિન્ન ભિન્ન પદ ઉપર બેઠેલા સૌને માટે છે. કોઈ 10 લોકોનું નેતૃત્વ પૂરું પાડતો હશે તો કોઈ 1000 લોકોનું નેતૃત્વ પૂરું પાડતો હશે, પણ નેતૃત્વની જવાબદારીમાં બધી બાબતો આવે છે અને એની તરફ કેવી રીતે વળાય. પોલીસ બેડાના મુખ્ય મિત્રો કોઈ વાર આની પર બ્રેઇનસ્ટોર્મિંગ કરે અને શાંતિના સમયમાં, સુખના સમયમાં નીચેથી ઉપર સુધી આખું તંત્ર એની એફિશિયન્સી કેમ વધે, એની એલર્ટનેસ કેમ વધે, નવી નવી વિધાઓ કેવી રીતે શીખે એના તરફ સવિશેષ ધ્યાન આપવાની આવશ્યકતા મને લાગે છે. નિરંતર મોક ડ્રિલના કાર્યક્રમો કરવા પડશે અને જો એ ન કરીએ તો કોઈ વાર કઈ તકલીફ આવે તો પહોંચી વળવા માટે ખૂબ અગવડ પડી જાય. અને તેથી આપણી સામે સુખના સમયમાં, આરામના સમયમાં ઉત્તમ કામગીરીના પડકારને પહોંચી વળવા માટે એક નવી વિધા સાથે પોલીસ બેડાને તૈયાર કરવાની આવશ્યકતા જરૂર છે. ટેકનોલોજી પોલીસ ડિપાર્ટમેન્ટ માટે આજે એક આશીર્વાદ પુરવાર થઈ છે. ક્રાઇમ ડિટેક્શનમાં ટેકનોલોજી ખૂબ મોટી મદદ કરી રહી છે. એ વિધાને કેવી રીતે વિસ્તારીએ, એ વિધાને આપણી સહજ ગતિવિધિનો હિસ્સો કેવી રીતે બનાવીએ અને આખો એક પોલીસ બેડો આપણો ટેકનોલોજીની બાબતમાં મોસ્ટ મોડર્ન કેવી રીતે હોય, તો કદાચ આખા દેશ માટે આપણે એક પ્રેરણારૂપ બની શકીએ. ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટી, રક્ષા શક્તિ યુનિવર્સિટી અને લો યુનિવર્સિટી, આ ત્રણેય એકમ એવા છે કે જેનો સીધો સીધો સંબંધ કાનૂન અને વ્યવસ્થા સાથે આવવાનો છે અને ત્રણેયમાં આપણે આગામી પૂરી શતાબ્દીની ચિંતા કરીને આપણે આયોજન કરીને આગળ વધી રહ્યા છીએ. એક ત્રણ એવા પિલર આપણે ઉભા કર્યા છે, ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટી, રક્ષા શક્તિ યુનિવર્સિટી અને લો યુનિવર્સિટી. આ ત્રણેય એકબીજાને પૂરક પોષક વ્યવસ્થાઓ છે. આ મજબૂત પિલર ઉપર ગુજરાતની આવતીકાલ, એમાં લો એન્ડ ઓર્ડર હશે, જસ્ટિસ હશે, એફિશિયન્સી હશે, એલર્ટનેસ હશે, આ બધી જ બાબતોને પોષક હ્યુમન રિસોર્સ ડેવલપમેન્ટનું કેટલું ઉત્તમ કામ આપણે ત્યાં થવાનું છે, જે લોકો આ દિશામાં વિચાર કરતા હશે એનું અનુમાન લગાવી શકે છે. હું દૂરનું જોઈ શકું છું મિત્રો, મને ખબર છે આ પ્રકારના નિર્માણની પાછળ આ રાજ્યની આવતીકાલ કેટલી ઉત્તમ થવાની છે એને મને પૂરી શ્રદ્ધા સાથે આપણે આગળ વધી રહ્યા છીએ. આ બધી બાબતોનો લાભ આપણે કેવી રીતે લઈએ એનો વિચાર પોલીસ બેડામાં જેટલો થશે એટલું હું માનું છું કે ચોક્કસપણે આપણને લાભ થવાનો છે. હમણાં સદભાવના મિશન અંતર્ગત ગુજરાતના બધા જ જિલ્લાઓમાં
જિલ્લાના પોલીસ બેડાની મુખ્ય ટીમ સાથે મને વાતચીત કરવાનો એક અવસર મળ્યો. હળવાશમાં ઘણી બધી નાની મોટી વાતો મેં કરી છે. મને વિશ્વાસ છે કે જે સૂચનો કર્યા છે, જે વાતચીત કરી છે, એનો ઉપયોગ કરીને, એમાંથી જેટલું પણ આપણે ત્યાં થઈ શકે એને કરીને પોલીસ બેડા સંબંધમાં સમાજનો આપણા માટે સદભાવ કેમ પેદા થાય, સમાજનો આપણા માટે પણ સદભાવ હોવો જોઈએ, એના માટે સમાજ સાથેની નિકટતા કેવી રીતે વધે, એ દિશામાં આપણા પ્રોએક્ટિવ રોલ શું હોઈ શકે, મનોવૈજ્ઞાનિક રીતે સમાજ જીવનને પોલીસ બળ કરવી રીતે એક નવો વિશ્વાસ આપી શકે, એ દિશામાં પણ અનેકવિધ ચીજો કરવાની આવશ્યકતા છે. આપણે ત્યાં આંતરિક સુરક્ષાના સંદર્ભમાં અને વિશેષ કરીને જ્યારે પશુપતિથી તિરુપતિ સુધી આખો રેડ કોરિડોર બની ગયો હોય, નક્સલિઝમ પગપેસારો કરતો હોય, આતંકવાદ સમુદ્ર માર્ગેથી પણ ઘૂસવાની કોશિશ કરતો હોય અને એની વચ્ચે ગુજરાત બેઠું હોય, એવી સમયે ગુજરાત પોલીસ બેડાએ જે લોક શિક્ષણના કાર્યક્રમો કર્યા છે, ફિલ્મ બનાવીને લાખો શો કરીને સામાન્ય નાગરિકોને પણ જે શિક્ષિત કરવાનું અભિયાન ઉપાડ્યું છે, એની ખૂબ સારી અસરો હું જોઈ રહ્યો છું અને લોકોએ બહુ ચાવથી આ ફિલ્મો જોઈ છે. તો આ લોક શિક્ષણનું કામ પણ એને પણ એક મોટી સેવા કરી છે. પોલીસ સ્ટેશનમાં શાળાના બાળકોનું આવવું, પોલીસની ગતિવિધિ શાળાના બાળકો સમજે, પોલીસને મિત્ર હોવાનો અનુભવ કરે, આ સહજ પ્રક્રિયા મોટાભાગના પોલીસ સ્ટેશનો દ્વારા ચાલી રહી છે. આ નાના નાના પ્રયાસો પણ સમાજ સાથે આપણને જોડે છે અને પોલીસ બળ એકલો શક્તિ નથી, સમાજ અને પોલીસ બળ સાથે મળીને એક જબરદસ્ત મોટી શક્તિ બની શકે છે એને અહેસાસની અનુભૂતિ કરાવી રહ્યો છે. મિત્રો, ખૂબ ઉત્તમ દિવસો તરફ આપણે આગળ વધી રહ્યા છીએ. આ રાજ્ય નવી નવી ઊંચાઈઓને આંબે એ રીતે પ્રગતિ કરી રહ્યું છે. એમાં આપણે સમાજ માનવીના સામાન્યમાં સામાન્ય માનવીને, દબાયેલા કચડાયેલા છેવાડાના માનવીને સુરક્ષાનો સંતોષ આપીએ, એ વિકાસમાં આપોઆપ ભાગીદાર બનશે અને આ સમગ્ર ચક્ર ગુજરાતને નવી ઊંચાઈઓ પણ લઈ જશે, આપણને નવા ગૌરવ પ્રાપ્ત કરવા માટેનો અવસર આપશે. આજના પળે આપ સૌને ફરી એકવાર અંતઃકરણપૂર્વક ખૂબ ખૂબ અભિનંદન આપું છું. જય જય ગરવી ગુજરાત.